ठीक हल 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 जी हल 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 जी हल जी हल जी हल हल जी हल जी हल हल जी हल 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 ठीक हल हाँ भरादा कण के बाप आज गवा जे मारी नाच नो खोलियो मारो बाप रखो ए मारी नोधारी नाच ना धनी मारा बाप रखा जो हो आया मिल तो ने बाप कण के बाप आपने एला नो होय माया ना जोर नो होय हगा ना जोर बाप अपनी पाहे नो होय रुपया આપણું ઓછું ઓઢલું કહેવાય વિજયભાઈ પણ જે આમરેલીની જગ્યામાં જ્યાં રોકડી આપણાની જગ્યામાં બાપ જે મારી નાચના પહોળાનો ભાવ મારા બાપ રખા માથે મારા બાપ કે હે મારા લોઢાના આધાર મારા બાપ રખા કઈ નહીં જે મારા બાપ પણ જોજે જગતને કેવા દેતો મારા બાપ રખા અને બાપ એલા જ્યાં જ્યાં મારો બાપ રખો બેઠો છે જ્યાં જ્યાં મારી માં ચાર બયું બેઠી છે ભાઈ મારી નાઈટના પહોળાઓને આશરો દીધો છે પણ એટલું નહીં વિજયભાઈ મારી નાઈટની દીવીને હોય દાદાએ આશરો દીધો છે ભાઈ અને રોકડિયા ફરાની મારી પા મારો બાપ રખો ફરાર નામમાં પડી ગયો છે મારા બાપ કે જ્યારે કોઈ મારી નાચની દેવીઓ જમવા ઉતરે અને હું રોકડિયા ફરાનો રખો જો આપે ને જમાડવા નો આવું એ તો મને રોકડિયા ફરાના રખાને મને ખોય લાગી જાય બાપ ના રખાને મને ખોય લાગી જાય બાપ ના રખાને મને ખોય લાગી જાય બાપ પણ જોજે હો મારા બાપ રખા અમે તો તારી હમો શ્વાસો રાખ્યો છે મારા બાપ અને તારા થઈને બેઠા છે મારા બાપ રખા અને જેટલા ધર્મના થયા છે ને મારા બાપ આને કોઈ દી ધર્મ ને છેતરા નથી ભાઈ તમે ધર્મ હામો શ્વાસો રાખો ને ધર્મ કોઈ દી નો છેતરા આ રોકડિયા ફરાની જગ્યામાં તો જ્યારે જ્યારે મારા બાપ રખા પાહે અમારી નાચના પહોળાવે આહુડા પાડ્યા ને મારો બાપ રખો આપે આવીને ઉભો રહી ગયો છે કે મારી નાચના પહોળાવ જો તમારું આહુડું પડે નો પડે અને ઈ પેલા જો રોકડિયા પરાની માલિકા હું રખો ભૂકી નો જાવ ને તો મને રોકડિયા પરાના રખાને મને ખોઈ લાગે પણ જોજે જોજે મને દુખિયા લાગજી
વહજી વેળાના ભાગ્યા બની વહજી વેળાના મારા ભાગ્યા મારા બાબર ખાલી તું મારો ડોક્ટર સરજન બજી મારા બાપ રખાવ આ ડોક્ટર સરજન બની જાય ભાઈ અને કદાચ વિધાતાના લેખમાં મેઘ મારવા હોય તો આ મારો બાપ રખો મારે મારા બાપ મારી નાચ કોઈ મારી એક નાચ નું પહોળવા જીગામાં નથી પડ્યું જેમ ભાઈઓ ભાઈઓ નો ભાવ હોય એમ અનેક મારી નાચ આ જીગાની મલિપા કુંડલીમાં ઉછાળો ભરી પોતાની જગત મેળવી અને દુઃખના મારા ભાઈ વરતવા હાટું થઈ અમરેલીની જગ્યામાં મારી નાઈટના પહોળા પડ્યા ભાઈ પણ મારા બાપ રખાએ વાત માંડી છે કે મારી રખાની કીધી કરજો હું રખો જ્યાં રાખું ને આ રહેજો આ રોકડિયા પરાની જગ્યામાં મારા રખા હમો ભાવ રાખજો કવાથી બેટલા પાછા દેજો અને એક દી આ રોકડિયા પરાની જગ્યામાં મારા જીડા જીડા પહોળાવે થઈ અને મને રખાને આ જગ્યામાં બેહાડ્યો છે ને કોઈ મોટા ગણવટીએ નહીં હું મારા નાય નાના નાના પહોળા હતા ભાઈ એનું ગ્રુપ થયું હતું ભાઈ જ્યાં નજર નાખે ને આમ ધારંગની જગ્યામાં આમ શરીરની જગ્યામાં જ્યાં નજર નાખે ને અમારા બાપ રખાના દાડમાના દેવ ડાયરા થાય ભાઈ આ પહોળાવનો ભાવ થયો એટલે આ દેવી માથે તો આપણા દેવી પૂજક સમાજનો ભાવ હોય મારા બાપ પણ મારા બાપ રખા માથે કેવડો ભાવ છે ભાઈ કે 12 મહિને દેવીના દર્શન કરીને કે મારા બાપ રખાના દર્શન કરી હાલો ના રોકડિયા પરાની જગ્યામાં આપણે આપણી જગત મેલી આવ્યા છે આપણો ધણી પણ બને હાલો મારા બાપ રખાને બિહાડી પણ જીના જીના પહોળા જઈ અને એક આંખમાં શ્રાવણ બીજી આંખમાં ભાદરવો હે મારા લોધાના આધાર મારા બાપ રખા અમારે કઈ માયા ધન દોલત નથી જોતી મારા બાપ રખા અમારી તારી પાસે બીજું કાઈ માંગવું નથી પણ આ જગ્યાની માલિપા અમે હુંડલીમાં ઉસાળો લઈ રહીને ક્યારેક એવો દુઃખનો સમય આવે ક્યારેક માથે વિપતનું વાદળું ઘેરાય ને એ મારા બાપ રખા અમારી દુખિયાની વહાર કરતી પણ તેથી જીનાજીના પહોળાવે લઈ અને આહુડા પાડ્યા ને આપે મારો બાપ રખો સાંભળી ગયો તો કે લ્યો મારી નાઈટના પહોળાવ મને રખાને ટપોડો માર્યો છે ને આજ ગાડી માલિકા આપે સંદર બની જાવ અને એક દી મરી જો વીરો હો નાઈટને તેડાવી અને આ જગ્યાની માલિકા જો હાસા મોતીનો સારો રો નાખવા આવું એ તો તમને રોકડિયા પરાના રખાને મને ખોટા લાગે બની નાઈટ રખાને મને ખોટા લાગે બની નાઈટ
તારો બોલ છે મારા બાપ રખા કે મારી નાચની દેવીઓ કદાચ મારી નાચના પહોળાવથી રૂઠી ગઈ હોય મારી નાચની દેવીઓની કીધી નો કરી હોય રૂઠે હો ભાઈ સાપાનગર શેરની મલિપા રાજા ફતેહ હતો પાવાની દેવી રૂઠી ગઈ હતી ઓળખો નતો મારી એમ કદાચ જળ મારી વસ્તીથી મારી નાચની દેવીઓ રૂઠી ગઈ હોય એવા સમયે મને રોકડિયા ફરાના રખાને હાથ કરજો બાપ લા એટલું નહીં પણ આવા સમયે મારા વિજય ભુવા મારા નાચના પહોળાવને કહી દે કે મને લાગ્યો બતાવે આ હળાળ કળયુગની માલિકા જો લાગ્યાને ડગલું સાડવા દઉં એ તો જગતની માલિકા મને રોકડિયા ફરાના રખાને ખોઈ લાગી મારી ફરાના રખાને ખોઈ લાગી મારી તું બોલ્યો છો મારા બાપ માંગો માંગો મારી નાચ માંગો આજ તો આજકાલની મલિપા પાંચ મારી નાચના પહોળા મને રખાને હાથ કરે છે પણ આજકાલની મલિપા જો અયોધ્યા જેવી નગરી નો રસાવું એ તો તમારા રખાના નામના સાડિયા બાજુ મારી નાચ બાબલા સાડિયા બાજુ મારી નાચ बाप रखा हमें क्या चाहिए आप बोले मेरा बाप આજકાલની માલિકા અમે તો નો આવ્યા છે મારા બાપ પણ જોજો આજકાલની માલિકા કઈ લેજે મારા બાપ રખા તો કરવા દેતો નહીં તરીની નાત નામ સલામ મારા બાપ રખા મારા બાપ રખા અમારી નાચના પહોળા પડા આમાં બધાય સુખિયા નથી મારા બાપ રખા બધાય સુખિયા નથી મારી નાચના મસલા તારી હમો શ્વાસો લાગી બેટા મારા રોકડિયા ફરાના રખાજી ले मारा बाप रखा ले नजर मायने तारा दुखिया तारा बाप पीड़ा से मारा बाप आवाज मैया मारा बाप रखानी મારા બાપ રખા આ તારી નાચના પહોળા અને સેતર દોલી
મારા બાપ લખા આપે તું આજકાલી મારી પાસે બોલ્યો હોય એકથી વિદ્યા ભુવાના મખે તો આજ તારી લાઈટના પહોળા તને ટપોરો મારે છે મારા બાપ લખા કે આજ આ રોતા પહોળા ને हमारा बाप रखा મારા બાપ રખા ભાવ તૂટવા દેતો નહીં મારી નાચના પહોળાનો ભાવ કેવડો છે ભાઈ હા અમારે કલાડિયા કોડ ભાઈ હકપરની જગ્યામાં મારા બાપ વેલડા ભગતની વસ્તી પડી છે ભાઈ હમણાં વાત કરતા હતા ભાઈ અમારા બાપ રખાનો અમે જેટલો પાળ મારીએ એટલો ઓછો પડે છે ભાઈ જ્યારે દુઃખનો સમય હતો મારી નાય જાજો સમય નથી થયો ભાઈ આ દુઃખ જોયું છે ને ખબર છે આ રોકડિયા પરાની મારી પાસે ઓના નથી થયું ને મારી નાયના પહોળા ક્યાં રોવા જાય મારા બાપ રખાના આઈસીએસ જે રોવા બેઠા મારા બાપ રખા હવે હું કરવાનો આરો નથી હો પણ તાતો મારો બાપ રખો પાખડ્યું જેમ તાર મારે ને માડી જો સુમરી નાચના પહોળા મને ટપોરો મારો છો સુમરી નાચના પહોળાનો જો વાળ વાકો થવા દઉં ને એ તો જગતની મારી પાસે મારી નાચનો કડુકો ખાધો ખોટો ખાધો મારી નાચ ખાધો ખોટો ખાધો મારી નાચ અમારી નાચના પહોળા તારી પાસે આહુડા નો પાડે તે કોની પાડે તારી હમો ભરોસો રાખ્યો છે તારી હમો ભાવ રાખ્યો છે મારી નાચ અટાણે પેલા દેવીને મુઠ્ઠી ઘણું કો દેવો હોય ને કાળજા ફફડે મારા બાપ પણ અટાણે તમે આ રોડ ને કાંઠે દાદા બેઠા છે ને કલાકે ફોલદારની ગાડીઓ નીકળે છે મારી નાચ જો મારા મંડળા આની નજર માંડે અને જો આદરો ભીત નો કરું ને તો તમને રમડિયા ભરાના રખાને ખોઈ લાગી આ સમય શું હતો મારા બાપ આ સોખડિયું છે હા અને આ જગ્યાની મારી પાસે મારો બાપ રખો બોલ્યો છે ને એને કરી દીધું છે ભાઈ આ સમય આવો હતો એક મારી નાચના પહોળા છે ને આંખમાં આભુડા હતા પેલા દાદાને જમાડવા બીજ્યું અહીંયા તો અનેક મારી નાચના પંખડા ઉતરશે ભાઈ આ મેવાડું રજ છે દાદાનો માંડવો કરશે ને અનેક મારી નાચ આવશે
પણ કદાચ સર કોઈ લાગ્યો આવીને ઊભો રહી જાય કેલા તમે સેના માંડવા કરો છો આ ધોક બંધ કરી પણ જેથી મારી લાજ જોજે મારા બાપ આજ ગાની માલ બાપ બેઠો મારા બાપ રખારી માયા મેલદોની મારા રોકડિયા પરાના મારા બાપ રખારી અટાડા તારી એક એક નાઈટના પહોળા છે ને બધાય રોવે છે મારા બાપ રખા કદાચ તું કઈશ ને ન્યા ઉભા રહે મારા બાપ તારી જગ્યામાં રહીને મેં કવા નહીં કરી મારા બાપ રખા પણ જોજે તારી નાઈટના પહોળાની માયા બેસતી મારા બાપ પણ તેની મારા બાપ રખો તો બોલી પાડી ગયો છે મારા બાપ પણ મારી ઉજળના ઝાપાની દેવી મારી ધરતીના શાર શેડાઈ મારી રાજા વીર વિક્રમની દેવી મારી પરદુખની રાજા વીરની દેવી મારી માં લાલભાઈ ફૂલભાઈ અમરભાઈ કેહરભાઈ દેવી મારી નાઈટના પહોળા મારા રખા હમો ભાવ રાખ્યો ને મારા રખાનો કલમ કાયદો છે ને ઈ કલમ કાયદા માર્યો અને મારા રખાને હાથ કરો મને ઉડના ઝાપાની દેવી મને ચાર ભાઈને હાથ કરો જો ભમરીઓ રથડો લઈ અને જો મારી નાઈટના પહોળાની ખબરું લેવા નો આવું એ તો મને રાજા વીર વિક્રમની દેવી મને ચાર ને મને ખોય લાગી મારી નાઈટ ચાર ને મને ખોય લાગી મારી નાઈટ અમારી નાઈટના પહોળામાંથી કેવું દુઃખ છે તને ખબર છે પેલા કઈ નો કાય હો મારા બાપ પણ જાજા દેવી જમવા ઉતરે ને ત્યાં નાઈટ્યા માણસ જઈને ઊભા રહી જાય છે કાં તો તમારી દેવી બતાવો નકર તમારી દેવીને પૂજવાનું બંધ કરી દો તમારી દેવીના કડિયા અમને આપી દો મારી આવા લાખ પેલા મનાતા ભાઈ મારા બાપ પાલવા હમો મંડાળો મારા બાપ કીકલા હમો મંડાળો મારા બાપ નાનિયા ભડિયા હમો મંડાળો આવા લાગ પેલા મંડાતા ભાઈ પેલા કાં તો તમારી દેવી બતાવો નકર તમારી દેવીના બસકા દઈ દો આવા સમયે મારી નાઈટ ક્યાં જાય ભાઈ દુખલા પડે વેલાયું પડે નહીં મારી નાઈટ નામ સલા ક્યાં જઈ રોવ્યા રાજા વીર વિક્રમની દેવી જોઈજો આ જગ્યામાં મારો બાપ રખો બોલ્યો ને તેથી તુંય બોલી છો
કે મારી નાચના પહોળા જો ક્ષેત્રમાં ઊભી થાવ અને મારી નાચના પહોળા કળ આપે અને જો મારી નાચના પહોળા જો ફૂલડે નો ફૂલાવું ને તો તમારા રાજા વીર વિક્રમની દેવીને મને ચારને ખોજ લાગી મારી નાચ જય હોય મારા બાપ હાલો મારા સડા સાયને જનકજી હાથ ભગની કરજો મસાયો આવા હિંડોળાથી વધારે અમારે વિજયભાઈ 500 ની રૂપિયો દઈ અને દાદાના નામની જય બોલાવે છે બાપ જોરદાર તાલીઓથી બધા વધાવી મારા બાપ અને એક અમારા કલાડિયા ગોળ 500 ની રૂપિયો દઈ અને વીરજી બાપાના નામની જય બોલાવે મારા બાપ એમને પણ જોરદાર તાલીઓથી વધાવી દીધો મારો દુઃખ સુખનો સંગાતી મને પાવા
ભગલાજી અને મારી પાવાજી અમારા કલાડિયા કુળ 500 રૂપિયો થઈ અને વૈષ્ણવ બાબાના નામની જય બોલાવે છે બાપ જોરદાર તાલી તમે બજાવજો મરી ભાગાલના ભાગજી મરી પાવાજી દેવી મારા બાપ ત્યાં જાવ કાજી દેવી મારા બાપ જલડા ભગલાજી દેવી ભલે રાપુરની જગ્યામાં બની જીડાજીના પહોળાના તે બાવડા જાલા છે મારા બાપ વેલના ભગલાજી કે મારી વસ્તી મારી હમો શ્વાસો રાખો મારી હમો ભાવ રાખો અને મારી વેલણાની દેવીની કીધી કરો મારી પેટા ઉકાની દેવીની કીધી કરો અને મેં ચારનો સૂર કિલો છે ને મને એક સૂર બતાવો અને રામપુરની જગ્યામાં જો બોલતો પાવો નોર સાધી દઉં ને તો મને વેલણા ભગલાની દેવીને એ મને પાવાની દેવીને મને ખોજ લાગી દે મારી ના બાપ એલા દેવી તો ધડક બની ગઈ છે મારા બાપ ઓલી રામપુરની જગ્યામાં મારા બાપ ગોવાની દેવી મારી કાળી બેઠી છે દુઃખનો ભાગીદાર બની ગઈ છે હે મારી રાજા સુરભુજના હલિયા ઓમની દેવી મળી કાબરૂ દેશની ધનુર વેલાવું ને પિતાજી મારા બાપ ગોવલાની દેવી કે કદાચ કોઈ રોતા આવે અને મારી નાયત માથે કોઈ મેલી વિદાના કાબડ કર્યા હોય કોઈ હળદના દાણા સાચા હોય અને મને ગોવલાની કાળીને હાથ કરો અને જો મારી નાયતના પहुડા હાથ કરે અને જેમ મારા ગોવલા પાસે આવીને ઊભી રહેતી ને એમ જો રામપુરની જગ્યાની મારી પાસે આવી ન ઊભી રહું ને એ તો મને ગોવાની દેવીને મને કાળીને મને ખોઈ લાગી દે મારી નાયત કાબરૂ દેહની માલિક આવી ગયા તમારી નાયત 12 વર્ષ સુધી કડવો લીમડો પીધો અને છેલ્લે દેવી યાદ આવી ને બીજીભાઈ જગત હાંભરે હો મારા બાપ ગોવાઈ ગયા હતા દુઃખના ભાઈના ગયા હતા દિવસના બળદ કરે અને રાતના પાણા કરે ભાઈ મેલી વિલાના કામળ મની ના પણ તેની મારા બાપ ગોવલાને દેવી હાજરી હતી આખું વીસી આખું ટપ ટપ આહુડા પડી મારી ગોવલાની માયા મેલી દીધી પણ તેથી કામરૂ દેહની મલીબા મારી રાજા સુરપતના હલિયા ઓમની દેવી મારી કાળી વાળીને ઊભી રહી હાલ મારા ગોવલા હાલ રામપુરની જગ્યામાં હાલ અને એક દી રાજા સુરપતના હલિયા ઓમની દેવી કદાચ મરેલું મળતું હોય
અને તો મરેલા મરદાના બંધ નો તોડી દઉં ને એ તો તમને રાજા સુરપતિના હાલિયા હોગની દીકરી મને ખોઈ નાખી હોગની દીકરી મને ખોઈ નાખી કોઈ લાગ્યો લાગ બને કોઈ વિચાર બને કોઈ વાદીલો બને આંગળી સીધર જો પોસાનો વેરો નો લઈ લો બને તો તમને રાજા સુરપતિના હાલિયા હોગની જેવી તમને ખોટ લાગી મરી પાવાના જરા મરા બાપા બીજલની દીવી મરા બાપા ના જાની દીવી અરે મારા બાપ બીજલની સિમસનો મોગા થાય ગુલ વજનાજી મોગા થાય ગુલની એક સલણ છોકરો આપેલું કરી લાજ ઈંદડા થતું વેસાય પણ આનો કોઈ માલમી હોય ને મારા બાપ તો આના મૂળ થાય ભાઈ તમે કોઈ બી જગ્યામાં ભાઈ કઈ વસ્તુ વેચવા તમે જાઓ કોઈ ગ્રાહક હોય ભાવ પૂછે ભાઈ કે તમારા વસ્તુ દેવાની છે કેટલામાં દેવાની છે પણ ગ્રાહક કોઈ ભાવ પૂછે ને મારા બાપ તો આના મૂળ થાય ગ્રાહક વગર ગમે એટલી ગાહડી ભેરી ને મારા બાપ તો ગાહડી છોડવી કોની પાસે ભાઈ આ તો સાયર લેરું થોડીયું ગટું ગટું મારા બા જેવા જેવા મળે માનવી એની થાય વાતો મારા બા દુઃખ અને સુખ આ તો ભાગ્યની વાત છે ભાઈ પણ દેવી જોવી હોય ને તો અટાણા સમય એવો છે ને જે ભુવા 52 જાતનું પીન ભુવો બેઠો હોય ને ઈ ભુવા પાસે દેવી જોવા તો પણ મરી જાય પણ આવા અજાણ પહોળા
જેને કોઈ બી દિશાની ખબર ન પડતી હોય ભાઈ આવા 100 મહિનાના પહોળાના બાવડા જઈના હોય દેવીઓ ભાઈ આ પહોળા ધૂણીને ખમાય કે ને અને એની ખમાઈએ જો જુગે જુગના કહળ નો બાંધી દે તો વડવો કોક ઢુકડો ધુવાડો કરી દે તો ખોટ લાગી જાય પણ દેવી અત્યારે ક્યાં જોવા મળે છે મારી નાથ આ જગત ને કોક ને એમ છે ભાઈ કે વિજય ભુવા ધૂણે ને ત્યાં દેવી જોવા મળે પણ ના મારા બાપ દેવી તો ક્યારેક ખરા ખરીનો ખેલ હોય તે જોવા મળે છે ભાઈ અને દેવીને આવતા બહુ વાર લાગે છે મારી નાથ જીમડાને જ્યારે જેટલું પડી જાય જીવ જાય જીવ પાછો આવે તઈ દેવી આવે છે ભાઈ આ ભીડભીડિયા કુંડની માલિક મારા બાપ કાનવાન મારા બાપ બીજલ એકલ્યા મલકની માલિકા વ્યા ગયા તમારી ના પણ ત્યાં દેવી સિવાય એનું કોઈ નતું મારી પાવાની દેવી સિવાય મારી સોમીડા માગના સાળ ધરતીની દેવી કરી કાળના રાજની મોયલ મારા બાપ બીજલની પાસે કોઈ નતું મારી ના પણ યાદ ગાની માલપા મારા બાપ ના જાય ભાઈ રૂઠી જાય હગુર ઉઠી જાય મારા બાપ બીજલજી મારા બાપ ના જાય બની બાયુમાં ભાવ ખૂટી જાહે હગામાં હગવડું ખૂટી જાહે મારા બાપ બીજલની દિલ મારા બાપ રાજાની દિલ અને એક દી આ રોકડિયા ફલાની જગ્યામાં અમારા બાપ રખાની જગ્યા છે ને આમાં મારા બાપ રખે તને આઈસીઓ દીધો છે મારા બાપ રાજાની પણ જો બની રાજ આ જગ્યાની મારી પા રોકડિયા ફલાનો રખો બોલ્યો છે ને ઈ કાયદા માથે રહી જો એની કીધી કરજો કવાથી પેટલા પાસા દેજો અને જેવો ભાઈઓમાં ભાવ રાખો ને આવો ભાવ મારી નાય દાયરે રહી છે અને એકદી કોઈ નાયજો લાગ માંડે અને મને નાજાની દેવીને હાથ કરો જો નાજાની દેવી હું બીજલાની દેવી હું ગણપાવાની દેવી તો ગાવડી જો આવી નો ઊભી રહું ને તો મને નાજાની દેવીને ખોજ લાગે મારી નાય નાજાની દેવીને ખોજ લાગે મારી નાય તો રાજા બન્યો ધાપો લેતી એકથી તું આ રખા વજીતા બોલી છો તમારી વસ્તી મારી કીધી કરી દો મે રાયખાન આવ્યો કરમથી બેઠેલા પાસા રહી ધરમથી ઢુકડા રહી મારી નાદાની દેવી હમણી વાર્તા માંડો અને જો પાવાની દેવી બોલી બીજી બોલી માંડું ને તો જગતની માલિકા મને બીજલાની દેવીને ખાધું ખોટું થઈ લે મારી ના દેવીને ખાધું ખોટું થઈ લે મારી ના
જો મારી વસ્તી મને ભરૂચના કોઠાની દેવી મને મુગલી ભરૂચીને હું ટપોરો મારો કોઈ મારી વસ્તી હમો આંગળી સીધે અને જો આંગળીએ સોટી નો જાવ ને તો મને નાદા ગરીબની દેવીને મને ખોટ લાગી જાય મારી નાચ જેથી મારા બાપ બીજો હવા હો ભૂતલાની માલિપા ઘેરા એકલ્યા મલકની માલિપા કોઈ નતું મારી નાદ પણ જેથી ટપોરો મારો તેની મારી એકલડી આવીને ઊભી રહી મારા બેટા લે તો હવા હો ભૂતલાની માલિપા ભાગ નો પાડી દઉં તો મને ભગવાનના માનની દેવીને એ મને નાદાની દેવીને મને ખોટ લાગી મારી નાદ મરી મારા બાપ વરવાજી દીવી અરે મારી માં પોતડી મરુન ધનિયા મારા બાપ વરવાજી મારી બા પોતડી ના એકાવન હારની ભલે એક દી સુંદરીઓ તળાવ મારી નાદ મારી બા પોતી હતા ને નાનપણમાં રંડાપો આવી ગયો તો ભાઈ તો આપ નીચી ધરતી થઈ ગઈ હતી મારા બાપ મારી માં પોતી હતા અને વરવા દાદા જોગી દાદા બે દીકરા હતા ભાઈ પણ જગતમાં કોઈ નો રહે ને ભાઈ એટલે આપણી સમાજની માયુએ જે બલિદાન દીધા છે મારા બાપ વિજયભાઈ આ દેવી આયના નામ લેવાય છે ને એમને નથી લેવાતા ભાઈ ખત્રી વાયવતી મારી નાય બે ભાઈઓને લઈ
મારી માં પોતી હાલી નીકળ્યા હતા ખત્રી વાયુની મારી પાસે હાથ પગ ધોયા હતા પડતા તો એ ખત્રી વાયુની મારી પાસે મારી સીધુડી મેલવી બેઠી હતી ભાઈ મારી માં પોતી એ ખત્રી વાયુની મારી પાસે હાથ પગ ધોયા ને મારી માં પોતીને 100 મહિનાનો મંદવાળ લાગી ગયો તો ભાઈ કોઈ દવા દારૂ લાગુ પડતું નતું પણ મધરી રાતનો સમય બન્યો ને તા તો મધરી રાતના સમયે સપનાની માલિકા મારી માં પોતની પાસે આવી ઊભી હતી મારી પોતને મારી સીધુડી મેલવીનો પૂજાપો કરીને અરે મળી બારોતિયાના બનેલા છે મળી તારો પૂજાપો કરું મારા વરવા વાહે મારા જોગી વાહે કોઈ નથી મારી પોતની માંગી લે તું બોલ ને હું સીધુડી મેલડી નો કરી દઉં ને તો મને સીધુડી મેલડી ને મને એમ નહીં મને પોતડીને 9 લખો હાર દેવો પડે મને મારી નાઈટ ઊંડી વાતું કરીને તો માયુના મારી નાઈટ કોઈ પાર નથી આવે એમ ભાઈ આ માયુ એ દેવીને પાછી વાળી છે મારી ભાઈ 9 દી સુધી 9 લખો હાર દીધો મારી એમ નહીં પણ સુંદરિયા તળાવે હવા હરણનું ટોળું પાણી પીવા આવે છે મને એમાં એક ખાડીઓ આખરીઓ સો ફાસલો બાંધે અને ખાડી આખરીયાને પસાય છે ટોપનો મન હાલ મારી પોતડી હાલ જે સિંદુરિયા આવે મારા વરવાને કે ફાસલો બાંધો અને એક દી ખાડીઓ પસાડી અને મારા વરવાને મખે જો અમલ નો લઉં ને તો મને સિંદુડી મેલડીને મને વરવાની દેવીને ખોઈ નાખે મને વરવાની દેવીને ખોઈ નાખે
હાલો મારા સદા સાયર ને સાયર થકી હસડા હસડા થકી ઓલો સાયર રૂડો મરી નાચી હસડા થકી સાયર રૂડો છે બરાબર અને સાયર થકી હસડા રૂડા છે ભાઈ જે સાયર ને કાંઠે હસડા ન હોય ને આ સાયર ખાડો બની જાય છે ભાઈ આ જગા ભોમકા એટલે આ જાતની આ રડિયામને લાગતી હોય ને વિજયભાઈ તો અમારી નાઈટના પહોળા બેઠા છે ને એનો પ્રતાપ છે ભાઈ 12 મખી દેવી છે ને 16 મખી મારી નાઈટ છે ભાઈ હા નાઈટના જ્યાં જ્યાં પગલા પડે ને ત્યાં જ્યાં મારો બાપ રખો આવીને ઉભો રહી જાય છે ભાઈ અમારી નાઈટ છે ને એ ગંગાનો પ્રવાહ છે મારી નાઈટ ગંગાનો ઘાટ છે ભાઈ નાઈટ કે ને દેવી ઊભી રહી જાય પણ અમારો બાપ રખો તો સર્વે મારી નાઈટ નો છે મારો બાપ રખો કેમ દેવીઓને નો જમાડે મારી નાઈટ એ મારા બાપ રામની દેવી